આ વિડીયોમાં બેંકમાં ક્લાર્કની ભરતી IBPS વિશે, ભરતીની સામાન્ય વિગત, જરૂરી શૈક્ષણિક લાયકાત, કુલ જગ્યા અને અગત્યની તારીખો, પરીક્ષાની વિગત જેમાં ફી, પરીક્ષા પેટર્ન, સિલેબસ, ગુજરાતમાં લાગુ પડતા પરીક્ષા કેન્દ્રો અને ઓનલાઈન પ્રોસેસની વિગત જેમાં અરજી માટે જરૂરી સ્ટેપ અને ડોક્યુમેન્ટ. ભરતીની સામાન્ય વિગત. કોણ અરજી કરી શકે? જરૂરી શૈક્ષણિક લાયકાત શું છે? તો કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, BA, BCom, BSc વગેરે. કોમ્પ્યુટર અંગે સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા સ્કૂલ, કોલેજ વગેરેમાંથી કોમ્પ્યુટર કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિષય રાખેલો હોવો જોઈએ. વય મર્યાદા કેટલી છે? 1/9/2020ની સ્થિતિએ 20 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ. ઉપલી વય મર્યાદા 28 વર્ષ. કેટેગરી મુજબ અમુક છૂટછાટ મળવાપાત્ર છે. ઉપલી વય મર્યાદામાં કેટલી છૂટછાટ મળવાપાત્ર છે? સામાન્ય ઉમેદવાર, તેના માટે કોઈ છૂટછાટ નથી. SC/ST માટે 5 વર્ષની છૂટછાટ. નોન ક્રિમિલેયર OBC માટે 3 વર્ષ છૂટછાટ છે. દિવ્યાંગ વ્યક્તિઓ માટે 10 વર્ષની છૂટછાટ છે. ભરતી પ્રક્રિયામાં કઈ કઈ બેંકો સામેલ થઈ છે? અહીં સ્ક્રીન પર જોઈ શકો છો. બેંક ઓફ બરોડા, બેંક ઓફ ઇન્ડિયા, કેનરા બેંક, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા વગેરે બેંકો આ ભરતીમાં સામેલ થઈ છે. ભરતીની કુલ જગ્યાઓ 1557 છે. ગુજરાતમાં 119 જગ્યાઓ છે. અહીં સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણે SC કેટેગરીમાં 5 જગ્યા છે. ST કેટેગરીમાં 20 જગ્યા છે. OBC 31 જગ્યા છે. EWS આર્થિક પછાત 10 જગ્યા છે અને બિન અનામત 53 જગ્યા છે. આ રીતે કુલ જગ્યા 119 છે અને દિવ્યાંગો માટે પણ નિયમ અનુસાર અનામત છે. અહીં NR જે છે એ નોટ રિપોર્ટેડ છે. અગત્યની તારીખો. અરજી કરવાની છેલ્લી તારીખ 23/9/2020 છે. પૂર્વ સેવા તાલીમ 23/11/2020 થી 28/11/2020 છે. પ્રાથમિક પ્રિલિમ પરીક્ષા ઓનલાઈન 5/12/2020, 12/12/2020 અને 13/12/2020 છે. મુખ્ય પરીક્ષા ઓનલાઈન 24/1/2021. પ્રોવિઝનલ એલોટમેન્ટ 1/4/2021.
પરીક્ષાની પદ્ધતિ અને પરીક્ષા કેન્દ્રો. તો પરીક્ષાની પદ્ધતિ આ પ્રમાણે છે. પ્રાથમિક પરીક્ષા ઓનલાઈન, 100 માર્ક્સ, ઓબ્જેક્ટિવ MCQ 100 પ્રશ્નો. મુખ્ય પરીક્ષા ઓનલાઈન, 200 માર્ક્સ, ઓબ્જેક્ટિવ MCQ 190. અહીં દરેક સ્ટેજ માટે ન્યૂનતમ કટ ઓફ માર્ક્સ જરૂરી છે અને ખોટા જવાબ માટે 0.25 નેગેટિવ માર્ક્સ છે. પ્રાથમિક પરીક્ષાની પેટર્ન. અંગ્રેજી ભાષા 30 પ્રશ્નો, અંગ્રેજી માધ્યમ 30 માર્ક્સ, સમય 20 મિનિટ. સંખ્યાત્મક ક્ષમતા 35 પ્રશ્નો, અંગ્રેજી અથવા હિન્દી માધ્યમ 35 માર્ક્સ અને 20 મિનિટનો સમય. રીઝનિંગ 35 પ્રશ્નો, અંગ્રેજી અથવા હિન્દી માધ્યમ 35 માર્ક્સ અને સમય 20 મિનિટ. આ રીતે કુલ 100 પ્રશ્નો અને કુલ 100 માર્ક્સ. સમય 60 મિનિટ. મુખ્ય પરીક્ષાની પેટર્ન. સામાન્ય કે ફાઇનાન્શિયલ અવેરનેસ 50 પ્રશ્નો, 50 માર્ક્સ, 35 મિનિટ સમય, અંગ્રેજી અથવા હિન્દી માધ્યમ. સામાન્ય અંગ્રેજી 40 પ્રશ્નો, 40 માર્ક્સ, 35 મિનિટનો સમય. રીઝનિંગ અને કોમ્પ્યુટર યોગ્યતા 50 પ્રશ્નો, 60 માર્ક્સ, 45 મિનિટનો સમય, અંગ્રેજી અથવા હિન્દી માધ્યમ. આંકડાકીય યોગ્યતા 50 પ્રશ્નો, 50 માર્ક્સ, 45 મિનિટનો સમય, અંગ્રેજી અથવા હિન્દી માધ્યમ. આ રીતે કુલ 190 પ્રશ્નો, 200 માર્ક્સ અને 160 મિનિટનો સમય. ગુજરાતમાં લાગુ પડતા પરીક્ષા કેન્દ્રો. પ્રાથમિક પરીક્ષાના કેન્દ્રો અમદાવાદ, આણંદ, ગાંધીનગર, હિંમતનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા. મુખ્ય પરીક્ષાના કેન્દ્રો અમદાવાદ અને વડોદરા. અરજી ફી કેટલી છે? SC/ST અને દિવ્યાંગ માટે ₹175, જનરલ અને અન્ય ઉમેદવારો માટે ₹850. પેમેન્ટ છે એ ઓનલાઈન થશે. નેટ બેન્કિંગ છે અથવા ATM છે તેના દ્વારા ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. ઓનલાઈન પ્રોસેસ. કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી છે?
ફોટોગ્રાફ 200 x 230 પિક્સેલ 20 થી 50 KB જેપીજી અથવા જેપીઈજી. સહી બ્લેક પેનથી 140 x 60 પિક્સેલ 10 થી 20 KB જેપીજી અથવા જેપીઈજી. ડાબા અંગૂઠાની છાપ 240 x 240 પિક્સેલ 20 થી 50 KB જેપીજી અથવા જેપીઈજી. લેખિત ઘોષણાપત્ર જાહેરાત સાથે સામેલ નમૂના મુજબ 800 x 400 પિક્સેલ 50 થી 100 KB જેપીજી અથવા જેપીઈજી. ઓનલાઈન અરજી કરવા માટે સ્ટેપ નંબર 1. સૌપ્રથમ IBPSની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે અને અહીં દર્શાવ્યા પ્રમાણે લિંક હશે તેના પર ક્લિક કરવાનું છે અને ક્લિક હિયર ફોર ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવું. અરજી સ્ટેપ નંબર 2. વિગત ભરવી, અપલોડ ડોક્યુમેન્ટ અને પેમેન્ટ. બેઝિક વિગત ભરવાની છે. ત્યારબાદ ફોટો અને સહી અપલોડ કરવા. અન્ય વિગત ભરવી. પ્રિવ્યૂ. ત્યારબાદ અપલોડિંગ અને પેમેન્ટ. આ રીતે કુલ 6 સ્ટેપ છે. બેઝિક ઇન્ફોર્મેશન, ફોટો અને સિગ્નેચર, ડિટેલ, પ્રિવ્યૂ, અપલોડ અને પેમેન્ટ. અહીં રજિસ્ટ્રેશન અને ફીનું સ્ટેપ કમ્પ્લીટ થાય છે.